Hello friends, I hope you're fit and fine. Today we will learn about the another function of primary macronutrients. So there are the three primary macronutrients is there: NPK, nitrogen, phosphorus and potassium. In my last video I will complete the function of phosphorus. In this video we will learn about the function of potassium. So this potassium it is also required for the roots, mainly for the roots growth, healthy roots growth. બરાબર, સૌથી વધારે પોટેશિયમ ક્યાં જરૂર પડશે? રૂટ્સ માટે. લાસ્ટ ટાઈમ આપણે જોયું કે ફોસ્ફરસ ઇટ ઇઝ અ મોસ્ટ રિક્વાયર્ડ ફોર ધી રૂટ્સ, ફ્લાવર્સ એન્ડ ફ્રૂટ્સ. બરાબર, ફ્રૂટ્સની અંદર, ફ્લાવરની અંદર અને રૂટ્સની અંદર મોસ્ટ ઓફ ફોસ્ફરસ જોશે. એ જ રીતે પોટેશિયમ ઇટ ઇઝ ઓલ્સો રિક્વાયર્ડ ફોર ધી મેઇનલી ફોર ધી રૂટ્સ ગ્રોથ. રૂટ્સ ગ્રોથ માટે મેઇનલી કોણ જોશે? પોટેશિયમ જોશે. તો પોટેશિયમ અને ફોસ્ફરસ મેઇનલી કેના માટે જોશે? પ્લાન્ટના રૂટ માટે જોશે. જ્યારે નાઇટ્રોજન ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધી શૂટ્સ. શૂટ્સ એટલે રૂટનો જે ઉપરનો ભાગ હોય એને બધા શૂટ્સ કહેવાશે. તો નાઇટ્રોજન સેલ ડિવિઝન માટે જરૂરી છે, એટલા માટે શૂટ્સ જે છે ઉપરનો ભાગ, જે સોઇલની ઉપરનો ભાગ, એના માટે મોસ્ટ ઓફ નાઇટ્રોજન જરૂરી હશે. અને ફોસ્ફરસ અને પોટેશિયમ મોસ્ટ ઓફની વાત થાય, બધામાં નહીં, રૂટના ગ્રોથ માટે મોસ્ટ ઓફ યુઝ થશે. જ્યારે ફોસ્ફરસ ફ્લાવરની અંદર અને ફ્રૂટની અંદર જરૂરી પડશે. જ્યારે પોટેશિયમ ઇટ ઇઝ અ મેક્સિમમ અમાઉન્ટ ઓફ રિક્વાયર્ડ ફોર ધી ઓલ પ્લાન્ટ, બટ મેક્સિમમ અમાઉન્ટ રિક્વાયર્ડ ફોર ધી રૂટ્સ, બર્ડ્સ એન્ડ લીવ્સ એન્ડ ટીપ્સ. સૌથી વધારે ક્યાં જોશે? રૂટ્સની અંદર જોશે, બર્ડ્સની અંદર જોશે, લીવ્સ અને ટીપ્સની અંદર જોશે. સો now we will discuss about the potassium. So this plant it will be absorb potassium in the form of K+. કયા સ્વરૂપમાં પ્લાન્ટ લેશે? K+ ના સ્વરૂપમાં પ્લાન્ટ લેશે. ઇટ ઇઝ એબ્ઝોર્બ ધી ઇન ધી ફોર્મ ઓફ આયન. આયનના ફોર્મમાં એબ્ઝોર્બ કરશે. કેમાંથી એબ્ઝોર્બ કરશે? સોઇલમાંથી. બરોબર, સોઇલમાંથી પોટેશિયમ એબ્ઝોર્બ કરશે. કયા ફોર્મમાં? K+ ના ફોર્મમાં. સો ધીસ ઇઝ ધી એબ્ઝોર્બ ધી પોટેશિયમ ઇન ધી ફોર્મ ઓફ K+, મીન્સ પોટેશિયમ આયનના ફોર્મમાં શું કરશે? એબ્ઝોર્બ કરશે. ક્યાંથી? સોઇલમાંથી એબ્ઝોર્બ કરશે. નેક્સ્ટ વી વિલ ડિસ્કસ અબાઉટ ધી ફંક્શન ઓફ પોટેશિયમ ઇન્ટુ ધી પ્લાન્ટ. ધ ફંક્શન ઓફ પોટેશિયમ ઇન્ટુ ધી પ્લાન્ટ, મૂવમેન્ટ ઓફ ધી કાર્બોહાઈડ્રેટ ઇન્ટુ ધી પ્લાન્ટ. પ્લાન્ટની અંદર કાર્બોહાઈડ્રેટનું મૂવમેન્ટ માટે કોણ જરૂરી છે? પોટેશિયમ. So first function of the potassium is the function of potassium in movement of the carbohydrate into the plant. Next function of the potassium is potassium provide the resistance power toward the plant, mainly for the roots. બરોબર, potassium provide the resistance power. So resistance means it will be potassium it is used for the healthy growth of roots. રૂટ્સના હેલ્ધી ગ્રોથ માટે પોટેશિયમ રેઝિસ્ટ કરશે. રેઝિસ્ટન્સ ટુવર્ડ ધી લાઇક ફંજાઇલ, લાઇક ઇન્સેક્ટ. બરાબર, ઇન્સેક્ટ અને ફંગી પ્રત્યે શું કરશે? રેઝિસ્ટ કરશે. ઇટ ઇઝ અ રેઝિસ્ટ પાવર્ડ ટુવર્ડ ધી ફંજાઇલ એન્ડ ઇન્સેક્ટ બાય યુઝ ઓફ પોટેશિયમ. પોટેશિયમ શું કરશે? રૂટ્સને હેલ્ધી રાખશે, હેલ્ધી ગ્રો કરશે. એ રેઝિસ્ટન્સ પાવર ઇન્ક્રીઝ કરશે. કેના પ્રત્યે? તો કે ઇન્સેક્ટ છે, જીવજંતુ છે. બરાબર, જે રૂટ્સમાં સેળવતા હશે એ બેક્ટેરિયા છે. પછી ફંગાઇલ છે, જે રૂટમાં ફૂગ લાગે એ ફૂગ ન લાગે એના માટે પણ પોટેશિયમ જવાબદાર છે. તો ફૂગ પ્રત્યે, ઇન્સેક્ટ પ્રત્યે કેવું પડશે? રેઝિસ્ટન્સ પાવર વધારશે. કેને? રૂટ્સને. મેઇન ક્યાં? રૂટ્સમાં યુઝ થશે પોટેશિયમ. તો પોટેશિયમ ઇટ ઇઝ પ્રોવાઇડ ધી રેઝિસ્ટન્સ પાવર ટુ ધી પ્લાન્ટ, મેઇનલી ફોર ધી રૂટ્સ. રૂટ્સનો રેઝિસ્ટન્સ પાવર વધારશે ટુવર્ડ ધી ઇન્સેક્ટ્સ એન્ડ ફંજાઈ. નેક્સ્ટ આપણે હજી ફંક્શન જોઈએ તો ઇટ ઇઝ ઓલ્સો ફંક્શન ફોર ધી પ્રોટીન સિન્થેસિસ. સો પોટેશિયમ ઇટ ઇઝ ઓલ્સો યુઝ ફોર ધી પ્રોટીન સિન્થેસિસ એન્ડ સેકન્ડ યુઝ ફોર ધી મેન્ટેન ધી એનાયન એન્ડ કેટાયન ઇન ટુ ધી સેલ. સેલની અંદર એનાયન અને કેટાયનના જે બેલેન્સ છે એ મેન્ટેન રાખશે. કોણ રાખશે? પોટેશિયમ. સો ધીસ ઇઝ ધી ઓલ્સો ફંક્શન ઓફ ધી potassium. So there are four functions for the potassium. First function it is a movement of the carbohydrate into the plant. Next one is potassium provide the resistance power to the plant, mainly for the roots toward the insects and like fungi. So fungi અને જે ઇન્સેક્ટ છે એને રેઝિસ્ટન્સ પાવર વધારશે. કોનો? રૂટ્સનો.
નેક્સ્ટ આપણે હજી આમાં લખેલા નથી પણ તમે લખી શકો, ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી પ્રોટીન સિન્થેસિસ, એન્ડ નેક્સ્ટ વન ઇટ ઇઝ ઓલ્સો યુઝફુલ ફોર ધી મેન્ટેન ધી એનાયન એન્ડ કેટાયન ઇન ટુ ધી સેલ. સેલની અંદર એનાયન અને કેટાયનનું મેન્ટેન રાખવા માટે, બેલેન્સ રાખવા માટે ઇટ ઇઝ ઓલ્સો રિક્વાયર્ડ ફોર ધી પોટેશિયમ. નેક્સ્ટ વન જોઈએ, ડેફિશિયન્સી. જો પોટેશિયમની ડેફિશિયન્સી હશે પ્લાન્ટની અંદર તો શું થશે? સો ડેફિશિયન્સી કોઝ ધ સ્લો ડાઉન ધી હેલ્ધી રૂટ ઓફ સિસ્ટમ. જે રૂટને હેલ્ધી હોવો જોઈએ એ હેલ્ધી રહેશે નહીં. જો પોટેશિયમ નહીં હોય તો રૂટ જે છે એ હેલ્ધી ગ્રો કરશે નહીં. રૂટ હેલ્ધી ગ્રો નહીં કરે તો વોટર સપ્લાય પૂરતી શૂટ્સને ઉપર જે છે પ્લાન્ટ એને વોટર સપ્લાય મળશે નહીં, બરાબર. સરખી રીતે મૂળ નહીં હોય તો પ્લાન્ટ બરોબર ગ્રો કરશે નહીં. તો મૂળ પરફેક્ટ હોવા જોઈએ, રૂટ પરફેક્ટ હોવા જોઈએ. તો રૂટનો હેલ્ધી ગ્રો કરવા માટે પણ શું જરૂરી છે? પોટેશિયમ જરૂરી છે. સો ડેફિશિયન્સી કોઝ સ્લો ડાઉન ધી હેલ્ધી રૂટ ઓફ સિસ્ટમ. જો આને ડિફિશિયન્સી હશે તો યલો અને રેડ કલરના લીવ્સ થઈ જશે. વેનએવર ધી ડિક્રીઝ ઓર ડેફિશિયન્સી ઓફ ધી પોટેશિયમ એટ ધેટ ટાઈમ ધી લીવ્સ લાઇક યલો એન્ડ રેડ. રેડ અને યલો કલરના કેવા થઈ જશે? એના લીવ્સ થઈ જશે. એટલે ખબર પડી જશે કે આની અંદર પોટેશિયમની ખામી છે. સો here there are three primary macronutrients. Function of the three primary macronutrients is complete. ત્રણ આપણે પ્રાઇમરી મેક્રોન્યુટ્રિયન્ટ જોયા. ફર્સ્ટ જોયું નાઇટ્રોજન, અનધર જોયું પોટેશિયમ, ફોસ્ફરસ, અને થર્ડ વન હતું પોટેશિયમ. એમાં સૌથી વધારે કયું જોશે? નાઇટ્રોજન જોશે. કેના માટે? શૂટ્સ માટે. રૂટ્સ માટે બે છે, ફોસ્ફરસ અને પોટેશિયમ. સો ધીસ આર three main primary macronutrients required for the plant growth. આ ત્રણ હતા જે પ્લાન્ટના ગ્રોથ માટે સૌથી વધારે ન્યુટ્રિયન્ટ જોશે. એક નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. આ ત્રણ પ્રાઇમરી હતા. ઇટ ઇઝ પ્રાથમિક જરૂરિયાત હશે પ્લાન્ટના ગ્રોથ માટે, હેલ્ધી ગ્રોથ માટે, બરાબર. તો આ ત્રણેય અહીંયા કમ્પ્લીટ થાય છે, બરાબર. હવે માનો કે પોટેશિયમની ડેફિશિયન્સી, વેનએવર ધી ડેફિશિયન્સી ઓફ ધી પોટેશિયમ, સો લીવ્સ લુક લાઇક ધીસ, બરાબર. આ પ્રકારના લીવ્સ લાગશે, રેડ એન્ડ યલો. રેડ કલરના અને યલો કલરના લાગશે. ધીસ ઇઝ ધી પિક્ચર ઓફ લીવ્સ ઓફ કોટન. જે કોટન છે એનું જે પાંદડું છે એનો પિક્ચર છે, બરાબર. કોટન તમે જોયેલું જ હશે એટલા માટે જ મેં આ પિક્ચર સિલેક્ટ કરેલું છે. જે કપાસનો છોડ હશે એના જો પાંદડું જો આ રેડ કલર અથવા તો યલો કલરનું થઈ જશે, ઇટ મીન્સ ધેટ ઇટ ઇઝ રિક્વાયર્ડ ધી પોટેશિયમ. પોટેશિયમની જરૂર હશે અથવા તો નાઇટ્રોજનની જરૂર હશે. એટલે તમે NPK સ્વરૂપમાં પોટેશિયમ આપી શકો. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ત્રણેય એની અંદર આવી જશે. બેલેન્સ અલગ અલગ બધા NPK ફર્ટિલાઇઝરની અંદર હશે. એ હું તમને આગળ સમજાવીશ એટલે વધારે ખ્યાલ આવી જશે કે કઈ રીતે NPK પર્સન્ટેજ હશે, નાઇટ્રોજનનું કેટલું પર્સન્ટેજ હશે, ફોસ્ફરસનું કેટલું પર્સન્ટેજ હશે અને પોટેશિયમનું કેટલું પર્સન્ટેજ હશે. તમે ચેન્જ પણ કરી શકો. તો એ હું તમને આગળ જ્યારે સિન્થેસિસ આપણે કરશું NPKની ત્યારે હું તમને ડિટેલની અંદર સમજાવીશ. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી ફંક્શન ઓફ પોટેશિયમ ઇન્ટુ ધી પ્લાન્ટ. સો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ ફંક્શન of macronutrients is secondary macronutrients. So you know about there are three secondary macronutrients is there: calcium, magnesium and sulfur. And the three primary macronutrients is there are nitrogen, phosphorus and potassium, NPK. And three macronutrients derived from the air and water are carbon, oxygen and hydrogen. So total 9 macronutrients it is required for the plant growth. સૌથી વધારે જો જોતા હોય તો આ 9 ન્યુટ્રિયન્ટ્સ જોશે. કયા કયા? પહેલા છે પ્રાઇમરી મેક્રોન્યુટ્રિયન્ટ્સ, NPK, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, જે સૌથી વધારે જરૂર હશે, બરાબર. કેમ જરૂરી વધારે હશે? કારણ કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન એ પણ વધારે જરૂરી હશે, પણ એ ડાયરેક્ટલી એબ્ઝોર્બ ફ્રોમ ધી એર એન્ડ વોટર. એ એર અને વોટરમાંથી ડાયરેક્ટ મળી જશે એટલે એને આપણે કંઈ સપ્લાય કરવાની જરૂર છે નહીં. એટલે પ્લાન્ટને કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજનની રિક્વાયરમેન્ટ રહેશે નહીં, કારણ કે બીકોઝ ધી પ્લાન્ટ એબ્ઝોર્બ ધી કાર્બન, હાઇડ્રોજન એન્ડ ઓક્સિજન વાયા એર ઓર વોટર. વોટર અથવા તો એરમાંથી કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજન એબ્ઝોર્બ કરી લેશે. એટલે આપણે એસેન્શિયલ સપ્લાય કરવું પડશે નહીં, સપ્લાય કરવી પડશે નહીં, ડાયરેક્ટલી પ્લાન્ટ એબ્ઝોર્બ કરી લેશે. એટલે જોશે કયું? NPK.
because of NPK it will be absorbed from the soil. સોઇલમાંથી જે એબ્ઝોર્બ કરશે તો એ આપણે એસેન્શિયલ રિક્વાયરમેન્ટ રહેશે એટલે આપણે એને આપવું પડશે. એટલે પ્રાથમિક જરૂરિયાત 3ની છે. NPK means it is a primary macronutrients, nitrogen, phosphorus and potassium. Then there are the 3 secondary macronutrients is there. Calcium, magnesium and sulfur are secondary macronutrient. આ કયા છે? સેકન્ડરી મેક્રોન્યુટ્રિયન્ટ્સ છે. તો ટોટલ 9 મેક્રોન્યુટ્રિયન્ટ્સ છે તમારે યાદ રાખવાના. એક NPK એ પ્રાઇમરી છે, COH બરોબર, આલ્ડીહાઇડ મેં કીધું હતું, કાર્બન, ઓક્સિજન, હાઇડ્રોજન, ઇટ ઇઝ derived from the air and water. And there are 3 is a secondary macronutrients is a calcium, magnesium and sulfur. So now we will start the function of calcium into the plant. So first of all, the calcium it will be absorbed from the soil plant in the form of calcium ion, calcium +2 બરાબર. કેલ્શિયમ ઉપર +2 ચાર્જ હશે એ આ ફોર્મમાં પ્લાન્ટ એબ્ઝોર્બ કરશે ફ્રોમ ધી સોઇલ. સો plant it will be absorb calcium in the form of calcium +2 charge from the soil. soil માંથી calcium +2 ફોર્મમાં પ્લાન્ટ એબ્ઝોર્બ કરશે બરાબર. So first is calcium it will be absorbed from the soil in the form of calcium ion. Next, કેલ્શિયમની જરૂરિયાત શું છે પ્લાન્ટની અંદર? સો ધીસ કેલ્શિયમ ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી મેન્ટેન ધી pH ઓફ સોઇલ. સો ધીસ ઇઝ ધી મેઇન ફંક્શન ઓફ કેલ્શિયમ. મેઇન ફંક્શન શું છે? ધી કેલ્શિયમ ઇટ ઇઝ યુઝ ટુ મેન્ટેન ધી pH ઓફ સોઇલ. જે સોઇલની pH મેન્ટેન કરવા માટે કેલ્શિયમ જરૂરી છે. તો pH મેન્ટેન કરવા માટે આપણે નાખશું કેલ્શિયમ કાર્બોનેટ. કેલ્શિયમ કાર્બોનેટ નાખશો એટલે pH છે જે સોઇલની મેન્ટેન રહેશે બરાબર. જેમ જેમ કેલ્શિયમ કાર્બોનેટ વધારે નાખશો એમ સોઇલની pHમાં શું થતો જશે? વધારો થતો જશે. એટલે મેન્ટેન pH મેન્ટેન રાખવા માટે તમારે કેલ્શિયમ કાર્બોનેટનો યુઝ થશે, કેલ્શિયમનો યુઝ થશે. એટલે કેલ્શિયમ ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી મેન્ટેન ધી pH ઓફ સોઇલ. જે સોઇલની pH છે એને મેન્ટેન કરવામાં કેલ્શિયમ કાર્બોનેટનો યુઝ થશે. નેક્સ્ટ, જે સોઇલના જે પાર્ટિકલ છે એની અંદર એર સર્ક્યુલેશન અને વોટર સર્ક્યુલેશન માટે પણ કેલ્શિયમ જવાબદાર છે. સો ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી સોઇલ ઇન ટુ ધી એર એન્ડ વોટર સપ્લાય. એર અને વોટર સપ્લાય કરવા માટે પણ કેલ્શિયમ જરૂરી છે. નેક્સ્ટ વન, ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી ફોર્મેશન ઓફ સેલ વોલ. સેલ વોલની અંદર શું થશે? ઇટ ઇઝ યુઝ ટુ ફોર્મેશન ઓફ સેલ વોલ. સેલ વોલ મીન્સ જે સેલ હશે એની જે બહારની દિવાલ હશે એને શું કહેવાશે? સેલ વોલ કહેવાશે. તો આ જે સેલ વોલ છે એની ઉપર જે આઉટર મોસ્ટ ઓર્બિટલ, આઉટર મોસ્ટ લેયર ઓફ ધી સેલ વોલ ઇટ ઇઝ નોન એઝ અ સેલ વોલ બરાબર. જે સેલ વોલ છે એની જે આઉટર મોસ્ટ ઓર્બિટલ હશે, લેયર હશે, કેનું હશે? એ મિડલ લેમેલાનું બનેલું હશે. જે રીતે માનો કે અહીંયા સેલ છે, એક અહીંયા સેલ છે, એક અહીંયા સેલ છે. તો આ સેલ વચ્ચે જે અહીંયા જે વચ્ચે ગેપ રહ્યો આ બધો એ કેનેથી ભરેલો હશે? આ સેલની આઉટ, જો આ 3 મેં સેલ દોર્યા રેડ કલરના બરાબર, એની વચ્ચે જે હશે એ શું હશે? એને કહેવાશે મિડલ લેમેલા. એને શું કહેવાશે? મિડલ લેમેલા કહેવાશે. સો ધીસ મિડલ લેમેલા ઇટ ઇઝ અ મેડ અપ ઓફ આઈધર મેગ્નેશિયમ પેક્ટેટ ઓર કેલ્શિયમ પેક્ટેટ. કેલ્શિયમ પેક્ટેટ અથવા તો મેગ્નેશિયમ પેક્ટેટનું બનેલું હશે. એને કહેવાશે મિડલ લેમેલા. તો મિડલ લેમેલા ઇટ ઇઝ into the mature plant. જો મેચ્યોર પ્લાન્ટ હશે તો સેલ ઇટ ઇઝ અ આઉટર મોસ્ટ લેયર ઓફ ધી સેલ વોલ. સેલ વોલની આઉટર મોસ્ટ ઓર્બિટલ હશે કે એને શું કહેવાશે? મિડલ લેમેલા. તો આ યલો કલરનું મેં જે ડ્રો કર્યું એને શું કહેવાશે? મિડલ લેમેલા કહેવાશે. તો એ મિડલ લેમેલા કેનું બનેલું હશે? કેલ્શિયમ પેક્ટેટ અથવા તો મેગ્નેશિયમ પેક્ટેટનું બનેલું હશે. ઇટ ઇઝ અ આઉટર લેયર ઓફ ધી સેલ. જે સેલ વોલનું આઉટર લેયર છે એને મિડલ લેમેલા કહેવાશે. તો એ મિડલ લેમેલા બનાવવા માટે શું યુઝફુલ છે? કેલ્શિયમ બરાબર. કેલ્શિયમ પેક્ટેટનું હશે એટલે કેલ્શિયમ જરૂરી છે. તો સેલ વોલ બનાવવા માટે ઇટ ઇઝ અ મોસ્ટ રિક્વાયર્ડ ફોર ધી કેલ્શિયમ. તો હવે તમને ખબર પડી ગઈ હશે કેલ્શિયમ સેલ વોલ બનાવવા માટે સેલ વોલની જે આઉટર ઓર્બિટલ છે, આઉટર લેયર છે, જેને કહેવાશે મિડલ લેમેલા. એ મિડલ લેમેલા કેનું બનેલું હશે? અહીંયા જો મેં યલો કલરનું ડ્રો કર્યું એને કહેવાશે મિડલ લેમેલા. એ કેનું બનેલું હશે? મેગ્નેશિયમ પેક્ટેટ અને કેલ્શિયમ પેક્ટેટનું બનેલું હશે. સો ધીસ ઇઝ ધી યુઝફુલ ફોર ધી, ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી ફોર્મેશન ઓફ સેલ વોલ.
સેલ ડિવિઝનની અંદર એ ફોર્મ થશે. ઇટ ઇઝ અ યુઝ ટુ ફોર ધી સેલ ડિવિઝન. સેલ ડિવિઝન થશે એટલે આઉટર મોસ્ટ ઓર્બિટલ બંને સેલ વચ્ચેની જે ગેપ હશે અને મિડલ લેવલા કહેવાશે. એ બનાવવા માટે કેલ્શિયમ પેક્ટેટ અને મેગ્નેશિયમ પેક્ટેટનો યુઝ થશે. નેક્સ્ટ વન, ઇટ ઇઝ અ યુઝ ટુ ડેવલપમેન્ટ ઓફ ધી બર્ડ્સ એન્ડ ટીપ્સ. જે બર્ડ્સ અને ટીપ્સ બનાવવા માટે પણ કેલ્શિયમનો યુઝ થશે. નેક્સ્ટ, ઇટ ઇઝ અ યુઝ ટુ ગ્રોથ ઓફ ફ્લાવર. ફ્લાવરના ગ્રોથ માટે પણ કેલ્શિયમ ઇટ ઇઝ અ મોસ્ટ યુઝફુલ. તો અહીંયા આપણે જોયું કેલ્શિયમનું ફંક્શન ઇન ટુ ધી પ્લાન્ટ. સો ફર્સ્ટ ઓફ ધી કેલ્શિયમ એબ્ઝોર્બ બાય ધી પ્લાન્ટ ઇન ધી ફોર્મ ઓફ કેલ્શિયમ +2 ચાર્જમાં સોઇલમાંથી એબ્ઝોર્બ કરશે. પ્લાન્ટ વિલ બી એબ્ઝોર્બ ફ્રોમ ધી સોઇલ ઇન ધી ફોર્મ ઓફ કેલ્શિયમ +2. નેક્સ્ટ વન ઇઝ કેલ્શિયમ ઇટ ઇઝ ઓલ્સો યુઝફુલ ફોર ધી એર એન્ડ વોટર સર્ક્યુલેશન ઇન ટુ ધી સોઇલ. સોઇલની અંદર એર અને વોટરનું સર્ક્યુલેશન કરવા માટે પણ કેલ્શિયમ ઇટ ઇઝ અ મોસ્ટ યુઝફુલ ફોર ધી સોઇલ. સોઇલ માટે જરૂરી છે. નેક્સ્ટ, calcium carbonate. Calcium carbonate it is a maintain the pH of soil. That's why calcium it is a used to maintain the pH. Most MP question બરોબર. pH મેન્ટેન કરવા માટે તમે કયો ન્યુટ્રિયન્ટ નાખશો? તો યસ, calcium it is a used to maintain the pH of the soil. Whenever required the increase the pH of the soil, at that time we supply the calcium carbonate. calcium carbonate ના સ્વરૂપમાં તમે નાખશો એટલે pH ઇન્ક્રીઝ થશે. મેન્ટેન મોસ્ટ ઓફ pH સોઇલની હશે 6 અને 5 ની વચ્ચે, 5, 6 અને 7 આટલી જ pH હશે. આલ્કલાઇન થોડીક હશે, સ્લાઇટલી કેવી હશે? આલ્કલાઇન હશે, 6, 7 વચ્ચે હશે બરોબર. પછી જો તમારે બેઝિક pH વધારવી હોય તો કેલ્શિયમ તમે કાર્બોનેટ નાખશો એટલે બેઝિક થઈ જશે, બેઝિક સોઇલ થશે બરાબર, સોઇલ થશે સોરી. તો કેલ્શિયમ તમે એડ કરી શકો. સો ઇટ ઇઝ યુઝ ટુ મેન્ટેન ધી pH ઓફ સોઇલ ઇન ધી ફોર્મ ઓફ કેલ્શિયમ કાર્બોનેટ. કેલ્શિયમ કાર્બોનેટ નાખશો એટલે pHમાં વધારો ઘટાડો કરી શકશો. ઇટ ઇઝ યુઝ ટુ ફોર્મેશન ઓફ સેલ વોલ. સેલ વોલ બનાવવા માટે પણ યુઝફુલ છે. બીકોઝ ઓફ ધી આઉટર મોસ્ટ લેયર ઓફ ધી સેલ વોલ ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ધી મિડલ લેમલા એન્ડ મિડલ લેમલા ઇટ ઇઝ અ ફોર્મ ઓફ ધી કેલ્શિયમ પેક્ટેટ એન્ડ મેગ્નેશિયમ પેક્ટેટ. મેં તમને ડાયાગ્રામ ડ્રો કરીને સમજાવ્યું કે મિડલ લેમલા કેને કહેવાય. એ મિડલ લેમલા કેનું બનેલું હશે? મેગ્નેશિયમ પેક્ટેટ અથવા તો કેલ્શિયમ પેક્ટેટનું બનેલું હશે. તો એ કેલ્શિયમ પેક્ટેટ બનાવવા માટે પણ કેલ્શિયમ યુઝફુલ છે. સો ઇટ ઇઝ અ યુઝફુલ ટુ ફોર્મેશન ઓફ સેલ વોલ. નેક્સ્ટ, ઇટ ઇઝ અ યુઝ ટુ ડેવલપમેન્ટ ઓફ બર્ડ્સ એન્ડ ટીપ્સ. જે કૂપણ હશે, કુમળી જે કૂપણ હશે ઉપર, જે શરૂઆતમાં જે પાંદડા બધા ડાળખી પૂરી થઈ જાય એના પછી એક કૂપણ આવે, તો એ કૂપણ બનાવવા માટે પણ કેલ્શિયમ યુઝફુલ છે. ઇટ ઇઝ અ ગ્રોથ ઓફ ફ્લાવર. ફ્લાવરના ગ્રોથ માટે પણ કેલ્શિયમ ઇટ ઇઝ અ most required. So this is the all about the function of calcium. It is a secondary macronutrient. So thank you friends.